ભુજ શહેર અને કચ્છ જિલ્લામાં ટેકનોલોજી ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદાન કરી આપવાની સેવામાં સરસ્વતી ગ્રુપનું એક નવનું લજાણું સરસ્વતી ટેક વર્લ્ડ હવે આકાર લઈ રહ્યું છે. ભારતીય એરટેલ ભુજ શહેર ડિસ્ટ્રીબ્યુશન સમગ્ર કચ્છ જિલ્લા માટે જીઓની મોબાઈલ અને એસેસરી ફોક્સિન બ્રાન્ડ એસેસરી ભવિષ્યમાં ટેકનોલોજી ખાતે શ્રેષ્ઠ સેવા પ્રદાન કરશે તેવી એક અપેક્ષા સાથે આ નવું સાહસ શરૂ કરવામાં આવ્યું છે. આ સાહસને મહેશભાઈ ઠક્કર વર્માનગર સહિતના લોકોએ ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી. વાલજીભાઈ કાનજી કતિરા વલુ ભગત પરિવાર નારાયણ સરોવર કચ્છ દ્વારા મંગલદાસ કરસનદાસ સોમૈયા પરિવાર નલિયા દ્વારા આ નવો સાહસ કરવામાં આવ્યું છે. ઓફિસના ઓપનિંગ વેળાએ ખાસ કરીને સોશિયલ ડિસ્ટન્સને ધ્યાને લઈ અને સમગ્ર કાર્યક્રમ કરવામાં આવ્યો તો પૂજા ઓટોમોબાઈલ્સ વાળા પ્રવીણભાઈ ઠક્કર, કોરિયાનીવાડા પિયુષભાઈ કતિરા, રામ ગણાત્રા, રાજેશ રૂપાયલ, મુંબઈથી આવેલા સુનિલભાઈ મજીઠિયા, મનોજ પાલન, ભવેશ ચત્રભુજ, મોજનીસ કેક શોપવાળા દિલીપભાઈ ધનસોતા, યોગેશભાઈ સોમૈયા, દીપેશ સોમૈયા, દીપ એજન્સીવાળા દીપકભાઈ, પ્રકાશભાઈ તારાણી, નવીનભાઈ કોટક, દિનેશભાઈ કોટક, સચિનભાઈ ઠક્કર વર્માનગરથી, પત્રકાર મહેશ ઠક્કર, હસમુખ જોશી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહીને શુભકામના પાઠવેલ હતું. વડીલોમાં વિનોદભાઈ, અરુણાબેન, મહાલક્ષ્મીબેન કતિરાની પણ ખાસ ઉપસ્થિત હતી. તેમના હસ્તે રિબિન કાપીને આ ટેકવોલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ સાથે મંત્રોચ્ચાર સાથે આ સોપાનને એક યાદગાર બનાવવામાં આવ્યું હતું. યાદગાર બનાવવા માટે અમન કતિરા, વૃષિકાબેન, કોમલબેન, ઝંખનાબેન સોમૈયા અને કાજલબેન સહિતનાએ ખૂબ જહેમત ઉઠાવી હતી.